નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડિયો પર આપણી આ યુટ્યુબ ચેનલ ટ્રિક ગુજરાતીમાં. તો મિત્રો, આજના આ વિડિયોમાં આપણે પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના અન્વયની માહિતી મેળવીશું. તે પહેલાં જો આપણે આ યુટ્યુબ ચેનલ ઉપર નવા આવેલા હોય અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં રહેલ બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન ચાલુ કરી લેવા વિનંતી, જેથી કરી આપણી ચેનલ ઉપર જ્યારે પણ નવી માહિતી મૂકવામાં આવે ત્યારે તે માહિતીના વિડીયોનું નોટિફિકેશન તમારા મોબાઈલ ઉપર મળી જાય. તો ચાલો શરૂ કરીએ આજનો આપણો આ ટોપિક. તો મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે છેલ્લે કોરોના કાળના સમયથી પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના અંતર્ગત મફત અનાજ આપવામાં આવે છે. તો મિત્રો, જુલાઈ 2022ના મહિના માટે મફત અનાજ વિતરણનો કાર્યક્રમ જાહેર કરી દેવામાં આવેલો છે. તો રેશન કાર્ડ ધારકો ખાસ જોઈ લ્યો આ વિડીયોને અને જાણી લ્યો કે કયા રેશન કાર્ડમાં કેટલું અનાજ મળશે. તો મિત્રો, આમ જુલાઈ મહિનામાં કયા રેશન કાર્ડમાં કેટલું અનાજ મળશે તે જાણવા માટે આ વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો, જેથી તમને પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના અન્વયની અનાજ વિતરણની સંપૂર્ણ માહિતી મળી જાય. તો ચાલો હવે આપણે વિગતવાર માહિતી જોતા જઈએ. તો મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે અન્ન અને નાગરિક પુરવઠા વિભાગ દ્વારા અનાજનું વિતરણ કરવામાં આવે છે અને તે અન્વયે અનાજ વિતરણ કાર્યક્રમ જુલાઈ 2022 જાહેર કરી દેવામાં આવ્યો છે. તો આ કાર્યક્રમ અંતર્ગત રાજ્યના 71 લાખથી વધુ NFSA રેશન કાર્ડ ધારકોની 3.44 કરોડ જનસંખ્યાને જુલાઈ 2022ના મહિનામાં રાહત દરના નિયમિત વિતરણ તથા પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના હેઠળ વિનામૂલ્ય વિતરણ સંબંધિત અગત્યની જાણકારી જાહેર કરવામાં આવેલી છે. તો મિત્રો, આપણે આની જાણકારી મેળવીએ કે કયા રેશન કાર્ડમાં કેટલું અનાજ મળવાપાત્ર થશે અને કયા ભાવે મળવાપાત્ર થશે. તો મિત્રો, અહીંયા તમે નિયમિત અનાજ વિતરણનું જે કાર્યક્રમ છે તે જોઈ શકો છો કે જાહેર વિતરણ વ્યવસ્થા હેઠળ જુલાઈ મહિનાનું નિયમિત વિતરણ તારીખ 1/7/2022થી શરૂ કરવામાં આવશે અને NFSA હેઠળ સમાવિષ્ટ તમામ લાભાર્થીઓને ઘઉં, ચોખા, તુવેર દાળ, ખાંડ અને કેરોસીનના મળવાપાત્ર જથ્થાની વિગત નીચે મુજબ છે. તો તમે મિત્રો અહીંયા જોઈ શકો છો કે જે રેશન કાર્ડમાં જેટલો જથ્થો મળવાપાત્ર છે તેની સંપૂર્ણ વિગત આ ટેબલમાં આપવામાં આવેલી છે. તો આપણે ક્રમ નંબર 1 તથા 2 જોઈએ કે જેમાં ઘઉંનું વિતરણ કરવામાં આવનાર છે. તો ઘઉં છે તે અંત્યોદય કુટુંબને કાર્ડ દીઠ 15 કિલોગ્રામ મળવાપાત્ર થશે અને તે પ્રતિ કિલો 2 રૂપિયાના ભાવથી મળવાપાત્ર થશે અને અગ્રતા ધરાવતા કુટુંબોને વ્યક્તિ દીઠ 2 કિલો ઘઉં મળવાપાત્ર થશે અને તેઓને પણ 2 રૂપિયા કિલોના ભાવથી આ ઘઉં મળવાપાત્ર થશે. ત્યાર પછી ક્રમ નંબર 3 તથા 4 જોઈએ તો તેમાં ચોખા છે. તો ચોખા એ અંત્યોદય કુટુંબને કાર્ડ દીઠ 20 કિલોગ્રામ મળવાપાત્ર થશે અને તેનો પ્રતિ કિલોનો ભાવ છે તે 3 રૂપિયા રહેશે અને અગ્રતા ધરાવતા કુટુંબોને વ્યક્તિ દીઠ 3 કિલોગ્રામ ચોખા મળવાપાત્ર થશે અને તેમના માટેનો ભાવ પણ 3 રૂપિયા પ્રતિ કિલોનો રહેશે. ત્યાર પછી તુવેર દાળ છે. તો તુવેર દાળમાં આપણે જોઈએ કે અંત્યોદય અને અગ્રતા ધરાવતા કુટુંબને કાર્ડ દીઠ 1 કિલોગ્રામ મળવાપાત્ર થશે અને તેનો પ્રતિ કિલોનો ભાવ 50 રૂપિયાનો રહેશે. ત્યાર પછી મિત્રો ક્રમ નંબર 6 તથા 7 જે ખાંડનું નિયમિત વિતરણ કરવામાં આવે છે તે નિયમિત ખાંડ છે. તો ખાંડમાં આપણે જોઈએ કે અંત્યોદય કુટુંબને 3 વ્યક્તિ સુધી કાર્ડ દીઠ 1 કિલોગ્રામ અને 3 થી વધુ વ્યક્તિ દીઠ 0.350 કિલોગ્રામ એટલે કે 350 ગ્રામ ખાંડ છે તે મળવાપાત્ર થશે અને તેનો ભાવ પ્રતિ કિલો 15 રૂપિયાનો રહેશે. ત્યાર પછી BPL કુટુંબોને જોઈએ. તો મિત્રો, BPL કુટુંબોને જે ખાંડ નિયમિત છે તે વ્યક્તિ દીઠ 0.350 કિલોગ્રામ એટલે કે 350 ગ્રામ ખાંડ મળવાપાત્ર થશે અને તેઓનો પ્રતિ કિલોનો ભાવ 22 રૂપિયાનો રહેશે. ત્યાર પછી મિત્રો આપણે ક્રમ નંબર 8 ઉપર જોઈએ તો કેરોસીન છે. તો કેરોસીન પાત્રતા ધરાવતા અંત્યોદય અને BPL કાર્ડ ધારકોને મળવાપાત્ર થશે અને વ્યક્તિ દીઠ 2 લિટર અને મહત્તમ 8 લિટરની મર્યાદામાં આ કેરોસીન મળવાપાત્ર થશે અને તે સ્થાનિક રીતે કલેક્ટરશ્રીએ નક્કી કરેલા રાહત દરે પ્રતિ લિટરના ભાવે આ કેરોસીન મળવાપાત્ર થશે. આ ઉપરાંત મિત્રો આપણે આગળ જોઈએ કે રાજ્યના 50 વિકાસશીલ તાલુકાઓમાં આવેલા NFSA હેઠળના સમાવિષ્ટ રેશન કાર્ડ ધારકોને જુલાઈ 2022થી પ્રતિ કુટુંબ 1 કિલોગ્રામ ચણા 30 રૂપિયા પ્રતિ કિલોના ભાવથી
રાહત દરે મળવાપાત્ર થશે, જેનું વિતરણ તારીખ 16/7/2022 રોજથી શરૂ કરવામાં આવશે। અને હવે મિત્રો આપણે જોઈએ કે જે મફત અનાજ મળે છે, પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના હેઠળ જે મફત અનાજ મળે છે તેની વિગતો તમે અહીંયા જોઈ શકો છો। તો તેની વિગતમાં આપણે જોઈએ કે રાજ્યના તમામ 33 જિલ્લાઓ તથા અમદાવાદ શહેરમાં NFSA હેઠળ સમાવિષ્ટ તમામ લાભાર્થીઓને વ્યક્તિ દીઠ 1 કિલોગ્રામ ઘઉં અને 4 કિલોગ્રામ ચોખા મળી અને કુલ 5 કિલોગ્રામ અનાજનું વિતરણ છે તે વિનામૂલ્યે તારીખ 16/7/2022 રોજથી શરૂ કરવામાં આવશે। અને કેટેગરી વાઇઝ તમે અહીંયા જોઈ શકો છો કે અંત્યોદય કુટુંબો એટલે કે AAY કુટુંબ અને અગ્રતા ધરાવતા કુટુંબો એટલે કે PHH કુટુંબ। તો આમ અંત્યોદય અને PHH કુટુંબને ઘઉં છે તે વ્યક્તિ દીઠ 1 કિલોગ્રામ વિનામૂલ્યે મળવાપાત્ર થશે અને ચોખા છે તે વ્યક્તિ દીઠ 4 કિલોગ્રામ વિનામૂલ્યે મળવાપાત્ર થશે। આ ઉપરાંત મિત્રો જે વન નેશન વન રેશન કાર્ડ યોજના અંતર્ગત ગુજરાતમાં કોઈ પણ ગામ કે શહેરમાંથી રેશન કાર્ડ કઢાવ્યું હોય પરંતુ ધંધા રોજગારને લીધે અન્ય ગામ કે શહેરમાં વસવાટ કરતા હોય તો લાભાર્થી સમગ્ર રાજ્યમાં કોઈ પણ ગામ કે શહેરમાં આવેલ કોઈ પણ વાજબી ભાવની દુકાનેથી પોતાના કોઈ પણ હાથના અંગૂઠા કે આંગળીનો ઉપયોગ કરી અને પોતાની ઓળખ આપીને અન્નનો પુરવઠો મેળવી શકે છે। તો મિત્રો આમ જે વન નેશન વન રેશન કાર્ડ યોજના અંતર્ગત તમારું રેશન કાર્ડ ભલે ગમે ત્યાંનું હોય પણ ગુજરાતના કોઈ પણ ગામ કે શહેરમાં આવેલી વ્યાજબી ભાવની દુકાનેથી તમે તમારો જે અન્નનો પુરવઠો છે તે મેળવી શકો છો। આ ઉપરાંત મિત્રો દરેક લાભાર્થીને માય રેશન મોબાઈલ એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટે પણ વિનંતી કરવામાં આવેલી છે અને આ એપ્લિકેશનથી આપને મળવાપાત્ર જથ્થાની વિગતો, વિતરણ ભાવ, મળેલો જથ્થો, ઓનલાઈન રિસિપ્ટ વગેરે વિગતો મેળવી શકાય છે। તો મિત્રો આ એક સરસ મજાની સરકારશ્રીની એપ્લિકેશન છે, જો તમે તેનો લાભ લેવા માગતા હોય તો પ્લે સ્ટોરમાં જઈ અને માય રેશન લખી અને આ એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો। અને આ એપ્લિકેશન ડાઉનલોડ કર્યા પછી તમે તેમાં તમને મળવાપાત્ર જથ્થાની વિગત, વિતરણ ભાવ, મળેલો જથ્થો અને ઓનલાઈન રિસિપ્ટ જેવી સુવિધાઓ તમારા મોબાઈલથી જ મેળવી શકો છો। તો મિત્રો આશા રાખીએ કે જુલાઈ 2022નો જે અનાજ વિતરણનો કાર્યક્રમ છે તેમાં કયા રેશન કાર્ડ ધારકને કેટલું અનાજ મળવાપાત્ર થશે અને કયા ભાવે મળવાપાત્ર થશે તેની સંપૂર્ણ માહિતી આપને ખ્યાલ આવી ગયો હશે। તો મિત્રો આશા રાખું કે આપને આ સંપૂર્ણ વિગત પસંદ આવી હશે। જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને કોમેન્ટ જરૂરથી કરી દેજો। આ ઉપરાંત મિત્રો જમીન રેકોર્ડ, દાખલાઓ, સરકારી યોજનાઓ, સરકારી ભરતી, આધાર કાર્ડ અને બીજી ઘણી બધી અન્ય ઉપયોગી માહિતી માટે આપણી વેબસાઇટ trickgujarati.com ની મુલાકાત લેતા રહેજો। સાથોસાથ આપણી ટેલિગ્રામ ચેનલ પણ છે, તો તમે અહીંયા ટેલિગ્રામ ચેનલની લિંક પણ જોઈ શકો છો અથવા તો તમારા મોબાઈલમાં ટેલિગ્રામ ખોલી અને ટ્રિક ગુજરાતી સર્ચ કરશો તો આ પ્રમાણેની ટેલિગ્રામની ચેનલ તમને જોવા મળી જશે। તો જો તમને ઉપયોગી લાગે તો તમે ટેલિગ્રામ ચેનલમાં જોઈન થઈ શકો છો અને જોઈન થવું એકદમ ફ્રી છે। તો મિત્રો જો તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, મિત્રો સાથે શેર કરજો, જરૂર જણાય તો કોમેન્ટ કરજો અને હા આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં। ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી રજા લઉં। જય હિન્દ, વંદે માતરમ।